નમસ્કાર વિદ્યાર્થી ને વાલી મિત્રો, ગઈકાલે મેં જે ફોટા મોકલાવેલા ને પશુ પક્ષીના રહેઠાણ વિશે તે તમે શીખવાડ્યું હશે ને વારંવાર બતાવજો, બરાબર. હવે આપણે ગયા વખતે જાદુઈ થેલીની રમત રમેલા, પણ આ વખતે વાર્તા કહેવાની છું, મજા આવશે તમને. એમાં એક કાગડાભાઈ છે ને કાબરબેન છે, બંને આ એક જણ કામ કરે છે ને એક આળસ કરે છે, તો એનું શું પરિણામ મળે તે તમારે જોવાનું છે, બરાબર. ચાલો, વાર્તાનું નામ છે આળસુ કાગડો. આળસુ એટલે કે કામ ના કરે ને આળસુ કહેવાય. તો એ કાગડાભાઈ હતા ને તે ખૂબ જ આળસુ, આખો દિવસ આ ઝાડ પરથી પેલા ઝાડ પર કૂદ્યા કરે, કોઈ દિવસ કઈ કામ કરે નહીં, ઉડ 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 કરે. અને એક હતા કાબરબેન. હવે કાબરબેન તો ખૂબ જ કામ કરે, આખો દિવસ કામ કરે, જપે જ નહીં ને એને જરાય ટાઈમ ના મળે, એને કામ કરવાનું ખૂબ જ ગમે. બંનેની દોસ્તી હતી. તો એક દિવસ કાબરબેનને વિચાર આવ્યો કે ચાલો કાગડાભાઈ આપણે ખેતી કરીએ ને તો દાણા શોધવા જવું પડે નહીં. તો કાગડાભાઈ કે હા હા કેમ નહીં, આપણે ભેગી ખેતી કરીશું. એટલે બંને વાત કરીને છૂટા પડ્યા. બીજો દિવસ થયો એટલે કાબરબેન તો કાગડાભાઈને બોલાવા આવ્યા. કાગડાભાઈ, હા કાબરબેન બોલો શું કામ છે? તો કે ચાલો ને આપણે ખેતર ખેડી નાખીએ. પણ કાગડાભાઈ તો આળસુ હતા એટલે મનમાં વિચારે પછી કે મારી ચાંચ તૂટી ગઈ છે, એક કામ કરો ને તમે ખેડી આવો. હા, હું ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન કાલે સવારે આવું છું. કાબરબેન તો ઉડતા ઉડતા જાય છે અને આખું ખેતર ખેડી નાખે છે. પછી બીજા દિવસે પાછા દાણા વાવવાના થયા. એટલે તો કાગડાભાઈ ચાલો ને આપણે આજે દાણા વાવી દઈએ. તો દાણા ઉગતા થાય, વરસાદ પડવાની તૈયારી છે. કાગડાભાઈને તો આજે પણ જવું નહોતું. એટલે કાગડાભાઈ કે કાબરબેન ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન કાલે સવારે આવું છું. એટલે પાછા કાબરબેન તો ઉડતા ઉડતા જાય છે અને ખેતરમાં દાણા વાવી દે છે. હવે થોડા દિવસ થયા એટલે ખેતરમાં તો સરસ મજાના દાણા ઉગી ગયા, સાથે ઘાસ પણ ઉગ્યું. એટલે નીંદવું પડે, ઉપાડવું પડે, ને તો બધું ખાતર લઈ લે. એ તો પાછા કાગડાભાઈ પાસે આવ્યા અને કાગડાભાઈને કે કાગડાભાઈ ચાલો ને હવે આપણે ઘાસ કાઢવું પડશે, તો તમે ચાલો, આજે તો ચાલો. તો કાગડાભાઈ કે ઘાસ કાઢવા તો ચાંચ જોઈએ ને હજુ તો મારી ચાંચ જ સરખી નથી થઈ. જો ની ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન કાલે સવારે આવું છું. કાબરબેન તો કામ કર્યા હતા, તો ઉડતા ઉડતા જાય છે અને આખું ખેતર નીંદી કાઢે છે. એવી રીતે પાછું કાપવાનો વારો આવે ત્યારે પણ કાગડાભાઈ બાનું કાઢે છે. અને પછી અનાજના દાણા પણ પાકી જાય છે. અને ઉપાડવાનો વારો આવે તોય પણ કાગડાભાઈ ના જાય અને કે ઠાગા ઠૈયા કરું, ચાચુડી ગળાવો, જતા જ નથી. પછી છેલ્લે જ્યારે દાણા ઉપણી અને ભાગ પાડવાનો વારો થયો ત્યારે કાબરબેન બોલાવા જાય છે. કાગડાભાઈ હવે તો આપણે દાણા વવાઈ ગયા છે, આપણે પાકી ગયા છે, તમે લેવા ચાલો તમારો ભાગ. કાગડો વિચાર કરે છે, હા કાબરબેન હવે મારી ચાંચ સરખી થઈ ગઈ છે, હું ભાગ લેવા ચોક્કસ આવીશ. તો બંને જણા સાથે જાય છે અને જોવે છે તો દાણાનો ઢગલો નાનો હતો અને પેલા ઘાસનો ઢગલો મોટો હતો. એટલે કાગડાભાઈ તો વિચારે છે કે મારે તો મોટો ઢગલો લેવો. એટલે તો મોટા ઢગલા પર ખુપ્પા લઈને પડી ગયા, તો ઘાસમાં ખૂપી ગયા. એ તો નીકળાયું જ નહીં અને કાબરબેનને અનાજ મળ્યું અને કાગડાભાઈને ઘાસ મળ્યું. તો તમે જોયું ને મિત્રો, કાગડાભાઈ આળસુ હતા, તેમને કશું ના મળ્યું અને કાબરબેનને દાણા મળ્યા, બરાબર ને? તો તમારે પણ મહેનત કરવાની, જે મહેનત કરે એને પરિણામ સારું મળે. આળસ કરે ને કશું મળે નહીં. તો તમારે કઈ મહેનત કરવાની? ભણવાની, બરાબર. તમારે કઈ હમણાં ખેતરમાં નહીં જવાનું, પણ દરરોજ ભણવા બેસવાનું. હવે આપણે ગયા વખતે જે મૂળાક્ષર શીખેલા તેના શબ્દનું વાંચન છે, એક TLM બનાવવાનું છે. તમે જ્યારે વર્ગમાં ભણવા આવશો ત્યારે તમારે વાંચવાનું, બરાબર. આ શબ્દનો પછી ફોટો મોકલાવીશ, તો તમારે લખી અને મને ફોટો મોકલાવાનો છે. ષટકોણ, ઉષા, અષાઢ, ત્રણ, ત્રાસ, મિત્ર, જ્ઞાન, જ્ઞાતિ, પ્રજ્ઞા, આજ્ઞા. હવે એમાં જ્યાં સ, ત્ર અને જ્ઞ આવતું હોય ત્યાં તમારે શબ્દ લખી અને ગોળ કરવાનું છે અને મને ફોટો મોકલવાનો. હવે વાલી મિત્રોને એક નમ્ર વિનંતી છે કે હું એક નાટક બનાવ્યું છે. એ નાટકમાં એક મમ્મી પપ્પા છોકરા પાછળ મહેનત કરે છે, તો એનું છોકરું એટલું બધું હોશિયાર થાય છે. અને એક બેન છે તો છોકરાને બેસાડતા જ નથી, તો એના છોકરાને કઈ આવડતું નથી. એ નાટક તમારે જોવાનું છે અને તે પ્રમાણે તમારે તમારા બાળક પાછળ ટાઈમ કાઢવાનો છે. ટાઈમ કાઢીને આ નાટક અવશ્ય જોજો. બસ, નમસ્કાર.